તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડીઆર કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર કે વાહન લેવા હોય તો વિડીયો છેલ્લે બીજા ટ્રેક્ટર ટ્રેલરના વિડીયો આવશે તો આ વિડીયો પૂરો જોવાનો છે। આજે આપણે મિની ટ્રેક્ટર વેચવાનું છે કેપ્ટન 200 DI। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2019ના મોડલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટર આખું શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે। ટ્રેક્ટર ખાલી 1425 કલાક જ ચાલેલું છે। બેટરી નવી નાખેલી છે। ગેર હાઇડ્રોલિક એકદમ 100% જોવા મળશે। કમ્પ્લીટ આખું ટ્રેક્ટર સ્લેપ સ્ટાર્ટ છે અને સાચવેલું ટ્રેક્ટર છે। કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, ચોખ્ખું ટ્રેક્ટર છે। કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર। ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,20,000 કિંમત અંદાજિત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટરના ટાયર પણ સારા કન્ડિશનમાં છે। ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ભાવનગર જિલ્લો અને તમને તાલુકો તળાજા અને પાદરગઢ ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક જયદીપભાઈનું નામ 760075 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721 વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે। તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।